अक्षर पटेले खरीदीनो शुभारंभ कराव्यो। मगफळी, मग, अड़द, सोयाबीननी खरीदी करवामां आवशे। राज्यमां 3 लाख थी वधु खेडूतोए नोंधणी करावी छे। 160 केन्द्रों पर टेकाना भावे खरीदी थशे। 90 दिवस सुधी टेकाना भावे खरीदीनी प्रक्रिया चालवानी छे। तो मुख्यमंत्री भूपेन्द्र पटेलना हस्ते शुभारंभ करवामां आव्यो छे टेकाना भावे खरीदीनो। साबरकांठामां हिम्मतनगरथी टेकाना भावे खरीदीनो आरंभ करावियो मुख्यमंत्रीए। कृषिमंत्री राघवजी पटेल पण ए अवसरे उपस्थित रह्या। साबरकांठानी वात करीए तो 8000थी वधु खेडूतोए साबरकांठामां नोंधणी करावी छे। आजथी टेकाना भावे खरीदीनी शरूआत। राज्यभरना खेडूतो माटे खूब ज सारा समाचार। 90 दिवस सुधी तमे पोतानो पाक वेची शकशो टेकाना भावे। घणा खेडूतोए तो रजिस्ट्रेशन करावी दीधुं छे। 3 लाखथी वधु खेडूतोए रजिस्ट्रेशन कराव्युं छे राज्यभरमां। सरकार मगफळी, मग, अड़दना टेकाना भावे खरीदी करशे। 160 केन्द्रों पर आ खरीदीनी प्रक्रियानो आजथी शुभारंभ थई चुक्यो छे। 3 लाखथी वधु खेडूतो पोतानो पाक वेचवा आवशे। એટલે આ રીતે આજથી 160 જેટલા ખરીદ કેન્દ્ર ઉપર મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ ગઈ છે। કેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે રાજ્ય સરકાર રાજ્યના, અને કેટલા ખરીદ કેન્દ્રો અને કેટલા કરોડ રૂપિયાની ખરીદી કરવામાં આવશે? 3,38,000 જેટલા ખેડૂતોએ પોતાની મગફળી ટેકાના ભાવે વેચવા માટે ઓનલાઈન નોંધણી કરાવી છે। મગફળી જે આવશે એ ખેડૂત સરકાર ખરીદી લેશે ટેકાના ભાવે, અને 160 જેટલા ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા મગફળી માટે। कृषि मंत्री राघवजी पटेल जो जानकारी आपी रहा है कि आज थी राज्यभर में 160 केन्द्रों पर मगफळी की खरीदी की शुरुआत थी गई है। टेकाना भावे खरीदी की शुरुआत थी गई है। 90 दिवस सुधी आ प्रक्रिया चालवानी है, और 3 लाखथी वधु खेडूतोए रजिस्ट्रेशन कराव्यु जो हवे पोतानी जणसो वेचवा माटे आवशे। ખેડૂતો માટે સારા સમાચાર છે કે આજથી ટેકાના ભાવે મગફળી, અડદ અને સોયાબીનની ખરીદી જે છે તે શરૂ થવાની છે। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે હિંમતનગર ખાતેથી આ ખરીદીનો શુભારંભ કરાવવાના છે। એટલે કે આ મગફળી હોય, સોયાબીન હોય, અડદ હોય તેના ટેકાના ભાવથી ખરીદી જે છે તે આજથી શરૂ થઈ જશે। 90 દિવસ સુધી આ તમામ જણસોની ખરીદીની પ્રક્રિયા જે છે તે ચાલવાની છે। મહત્વનું એ પણ છે કે કેન્દ્રીય એજન્સી નાફેડ અને NCCF જે ખરીદી જે છે તે કરવાનું છે। સાથે રાજ્યની એજન્સીની વાત કરવામાં આવે તો ગુજકો માસોલ અને ઇન્ડિકો એગ્રો જે છે તે આ ખરીદી જે છે તે કરવાની છે। મહત્વનું ગણવામાં આવે તો અંદાજિત રાજ્યમાં મગફળી માટે 160, સોયાબીન માટે 97, મગ માટે 73 અને અડદ માટે 105 ખરીદ કેન્દ્રો જે છે ત્યાં ખરીદી જે છે તે થવાની છે। 90 દિવસ સુધીની આ ખરીદી જે છે તે ચાલવાની છે। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે આજે આ ખરીદીનો શુભારંભ જે છે તે કરાવવાના છે। 90 દિવસ સુધી આ તમામ જણસની જે ખરીદી જે છે તે પ્રક્રિયા ચાલવાની છે। આપ જે જોઈ રહ્યા છો તે દ્રશ્યો જે છે કે ટેકાના ભાવની ખરીદી અંતર્ગત અત્યારે હાલ આ સાબરકાંઠાના દ્રશ્યો છે કે જ્યાં મોટા પ્રમાણની અંદર ખરીદીની પ્રક્રિયા જે છે તે ચાલવાની છે। સાથે સાથે એ જ રીતે જો મહત્વની બાબતો ગણવામાં આવે તો મગફળી માટે 6,783 ભાવ પ્રતિ ક્વિન્ટલ જે છે તે જોવામાં આવી રહ્યો છે। એ જ રીતે 1,356 રૂપિયાના ભાવથી આ મણ ભાવથી મગફળીની ખરીદી કરવામાં આવશે। સોયાબીનની વાત કરવામાં આવે તો 978 રૂપિયાના ભાવથી 20 કિલોની ખરીદી થશે, જ્યારે અડદની વાત કરવામાં આવે તો 1,480 રૂપિયા અડદની ખરીદી થશે, અને એ જ રીતે 1,736 રૂપિયા મગની ખરીદી જે છે તે થવાની છે। એટલે કે આ રીતે ખેડૂતોને ટેકાના ભાવ જે છે તે મળવાના છે, અને ખેડૂતોને પોતાની ઉપજ પ્રમાણેના ભાવ ટેકાના ભાવથી આજથી મળતા શરૂ થઈ જશે, અને ખેડૂતો જે છે તે 90 દિવસ સુધી પોતાની જણસની જે છે તે ખરીદી કરાવી શકશે। કેમેરામેન હરીશ શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News 18 ગુજરાતી, હિંમતનગર, સાબરકાંઠા। રાજકોટથી સમાચાર, ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ। જો માર્કેટ યાર્ડમાં ખેડૂતો ઉમટ્યા, મગ, અડદ, સોયાબીનની પણ ખરીદી શરૂ। મગફળીના 1,356 ટેકાનો ભાવ નક્કી કરાયો છે। ઓપન માર્કેટમાં 1200 રૂપિયા સુધી ભાવ મળે છે। Yeah.
जे खरीफ ऋतुना राज्यना मुख्य पाको छे एनी टेकाना भावे खरीदीनो शुभारंभ 160 जेटला खरीद केन्द्रों द्वारा समग्र राज्य में एक साथ थई रह्यो छे अने एनी शुरुआत राज्यना लोकलाडीला मुख्यमंत्री श्री भूपेन्द्रभाई पटेले अहीं हिम्मतनगर एपीएमसी खाते थी शुरुआत करी छे। केटला खेडूतोनु रजिस्ट्रेशन थयुं छे अने केटला दिवस सुधी आ प्रक्रिया चालशे, केटली नोडल एजेंसीओ राखवामां आवी छे? आ खरीदी माटे 3,38,000 जेटला खेडूतोए पोतानी ऑनलाइन नोंधणी करावेल छे અને આ ખરીદી 90 દિવસ માટે ચાલુ રહેવાની છે। સાહેબ, ગત વર્ષે કેટલો રેશિયો હતો, આ વર્ષે કેટલો સિનારિયો છે અને કેટલો વધ્યો છે કે ઘટ્યો છે? ગત વર્ષે એક ખેડૂત 3,000 કિલો પોતાનો જણસી લઈ અને 1 દિવસ માટે આવી શકતો, આ વર્ષે મેં 1,000 કિલોનો વધારો કરી 4,000 કિલો જેટલી પોતાની જણસી 1 દિવસ માટે વેચવા આવી શકશે। કેટલા કેન્દ્રોનો પણ વધારો કર્યો છે, કેટલા કેન્દ્રોમાં ખરીદી થશે? જ્યાં જ્યાં જે તે જણસીની વેચવા માટેની ખેડૂતોએ પૂરતા પ્રમાણમાં નોંધણી કરી હોય એવી તમામ જગ્યાએ અમે ખરીદી કેન્દ્રો મંજૂર કર્યા છે અને હજી જ્યાં જ્યાં માંગણી આવશે અને જરૂરિયાત લાગશે વ્યાજબી તો અમે ખરીદ કેન્દ્રો શરૂ કરશું। ચોક્કસથી, તો જ્યાં માંગણી આવશે ત્યાં ખરીદ કેન્દ્રો જે છે ત્યાં વધારો કરવાની વાત જે છે તે પણ કરી રહ્યા છે અને જરૂર લાગશે તો તે જણસોની ખરીદીમાં પણ વધારો કરવામાં આવશે તે પ્રકારની વાત કૃષિમંત્રી રાઘવજી પટેલ જે છે તે કરી રહ્યા છે। હવે શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News 18 Gujarati, હિંમતનગર, સાબરકાંઠા। News 18 Gujarati સાથેની વાતચીતમાં કૃષિમંત્રીએ જાણકારી આપી કે 3,38,000 ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે અને જ્યાં જ્યાં માંગણી ઉઠશે ત્યાં ત્યાં અમે ખરીદ કેન્દ્રો પણ વધારીશું। અત્યારે 160 કેન્દ્રો પર આ પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે। જામનગરથી સમાચાર, હાપા માર્કેટિંગ યાર્ડમાં લાઈનો લાગી છે, મગફળી વેચવા માટે ખેડૂતોની લાઈનો લાગી। ગઈકાલ રાતથી જ ખેડૂતો યાર્ડ બહાર કતારો લગાવી છે, 900 જેટલી મગફળીની જણસ ભરી ગાડીઓ યાર્ડ બહાર આવી પહોંચી। 66 અને 9 નંબરની મગફળીના સારા ભાવ મળતા જામનગર તરફ અન્ય જિલ્લાના ખેડૂતો પણ આવ્યા। સંવાદદાતા કિંજલ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે। કિંજલ, મુખ્યમંત્રીના હસ્તે સાબરકાંઠાના હિંમતનગરથી પ્રારંભ થઈ ચૂક્યો છે ટેકાના ભાવે ખરીદીનો, જામનગરમાં હાપા માર્કેટ યાર્ડમાં શું માહોલ? બિલકુલ દીપા, જે પ્રકારે વાત કરવામાં આવે, જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં એક્સપોર્ટ ક્વોલિટીની મગફળી છે તે આવી પહોંચી છે અને ખાસ કરીને ટેકા કરતા ખુલ્લી બજારમાં હરાજી શરૂ થઈ ચૂકી છે। 2,000 થી વધુ જે 66 નંબર અને 9 નંબરની મગફળી છે તેના ભાવ આવી રહ્યા છે, જે પ્રકારે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો। હાલ અહીં મગફળીની હરાજી છે તે શરૂ થઈ ચૂકી છે અને અહીં ખેડૂતોની જે મગફળી છે તે ખરીદી કરવામાં આવી રહી છે। જે પ્રકારે વાત કરવામાં આવે, અહીં હાલ મગફળીની જે હરાજી છે તે હરાજી જોવા મળી રહી છે। અહીં અન્ય જે રાજ્યોમાંથી ખેડૂતો છે તેની મગફળી ખરીદી કરવા માટે ખાસ તામિલનાડુથી જે વેપારીઓ છે તે વેપારીઓ પણ આવી પહોંચ્યા છે। જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, અહીં હાલ હરાજી થઈ રહી છે ત્યારે યાર્ડના ચેરમેન છે એ આપણી સાથે છે, એમની સાથે જ સીધી વાત કરીશું, કારણ કે અહીંયા અત્યારે જે એક્સપોર્ટ ક્વોલિટીની મગફળી છે તે ખરીદી કરવા માટે તામિલનાડુથી પણ ખેડૂતો અને વેપારીઓ આવ્યા છે। જામનગર માર્કેટિંગ હાપા ખાતે જયારે એક લગભગ 900 જેટલા વાહનો અહીંયા આવેલ છે, એમાં 70% મગફળી ઉતરી ગઈ છે। તામિલનાડુથી જે વેપારીઓ આવે છે એ મગફળી 9 નંબર અને 66 નંબર ખરીદે છે, પુષ્કળ પ્રમાણમાં મગફળી લોકો લઈ જાય છે। વ્હાઈટ દાણો હોવાને કારણે ત્યાં છે ને એક્સપોર્ટ સાઈડની ક્વોલિટી હોવાને કારણે મગફળીના ખેડૂતોને ભાવ પણ પુષ્કળ પ્રમાણમાં આવે છે, લગભગ ભાવ 1500 થી 2200 સુધીના ભાવ પણ ખેડૂતોને મળે છે। 1500 થી 2200 ના ભાવ મળીએ છે, શું કહેશો? ખાસ કરીને 66 નંબર અને 9 નંબરની જે મગફળી છે એની ખરીદી વધી છે। 66 નંબર અને 9 નંબર મગફળી છે એ લોકો તામિલનાડુ વાળા વેપારીઓ ખરીદે છે અને એ બિયારણમાં મોટા ભાગે એનો ઉપયોગ કરતા હોય છે અને એ મગફળીના ભાવ તમારે 1300-1400 થી કરી અને 2100 રૂપિયા સુધીના ભાવ આવતા હોય છે। બાકી પિલાણબર મગફળી 1000 થી કરી અને 1100-1200 રૂપિયા સુધીના વેપાર થતા હોય છે। પિલાણબર મગફળીના 1000 થી 1200 રૂપિયા ભાવ આવી રહ્યા છે, ખેડૂતો પણ અહીં પહોંચ્યા છે। જે પ્રકારે વાત કરવામાં આવે, 900 થી વધુ વાહનો અહીં દીપા જોવા મળી રહ્યા છે। હાલ હાપા માર્કેટિંગ યાર્ડની બહાર ખેડૂતો છે તે મગફળી લઈને પહોંચ્યા છે, ત્યારે 600 જેટલા વાહનો હાલ ઉતરી ચૂક્યા છે અને હજી 300 જેટલા વાહનની 2.5 થી 3 કિલોમીટર લાંબી કતારો પણ અહીં જોવા મળી રહી છે। દીપા, કેવા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે કિંજલ ખેડૂતોમાં, કારણ કે અત્યારની જે સ્થિતિ છે
आज थी टेकाना भावे खरीदी की शुरुआत थी। ओपन मार्केट में शू स्थिति है जणावजो। ओपन मार्केट की बात कर दीपा, तो ओपन मार्केट में अत्यार जो पिलाड़बर खेडूत की मगफड़ी है एना 1000 रुपया आसपासना भाव मिली रहे थे। खेडूत है एमनी साथ बात करूँ, जे प्रकार एक्सपोर्ट क्वालिटी की मगफड़ी नहीं, पिलाड़बर जो मगफड़ी हो शू पिलाड़बर मगफड़ी ने तमने शू भाव अत्यार मिली रहा है? अत्यार नीचा में नीचा के भाव हो रहा है? हारी मानवी ने 1200 रुपया भाव, 1250 रुपया पड़े थे। पिलाड़बर मगफड़ी है, मगफड़ी ओपन बजार भाव है 2000-2200 आसपास ना रहा है। खास कर तमिलनाडु ना जे वेपारी अहीं खरीदी करवा माटे आवता होय छे, जेने लईने मगफड़ी ना भाव में सारो एवो अहीं जे वधारो छे ते खेडूतोने मळी रह्यो छे, जेने लईने खेडूतो जामनगर ना हापा मार्केटिंग यार्ड तरफ पड़ गया। गई काल सांज थी जई खेडूतो वाहनों की कतारों लगावीने उभा छे, हाल पण हजी यार्ड बहार 2-3 किलोमीटर की लांबी कतारों छे ते जोवा मळी रही छे। दीपा आभार किंजल जानकारी आपवा माटे। जामनगर बाद बात हवे राजकोट नी, टेकाना भावे मगफळी नी खरीदी नो आरंभ। जूना मार्केट यार्ड मां खेडूतो उमटिया, मग अड़द सोयाबीन नी पण खरीदी शुरू। गुजरात राज्य मां अने समग्र भारत मां 1356 रुपया टेकाना भावे जे खरीदी नो राज्य सरकारे अगाउ थी ज अने केन्द्र सरकारे अगाउ थी ज जे टेकाना भाव नक्की ए मुजब संपूर्ण खरीदी चालू करवामां आवी छे। खेडूतोने समग्र गुजरात में एक महीना सुधी रजिस्ट्रेशन ऑनलाइन करवानी जे समय आप्यो हतो, एमां पण 10 तारीख सुधी लंबावामां आव्या हता।